પરથી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી, જેણે પોતાના શરીરમાંથી 10 માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. એમાં આત્રી ઋષિ જેના 3 પુત્રો થયા, ગુરુ દત્તાત્રેય, ગુરુ દુર્વાસા અને રાજા ચંદ્ર. ત્યાંથી ચંદ્રવંશ ઉત્પન્ન થયો. ચંદ્રના બુદ્ધ થયા, બુદ્ધના આયુ થયા, આયુના નહુષ થયા, એના યયાતિ રાજા થયા. તેના 2 દીકરા પુરુ અને યદુ. યદુમાંથી યદુવંશ કહેવાનો, પુરુમાંથી પાંડવ વંશ અને કૌરવ વંશ કહેવાનો. યદુ રાજાથી બ્રહ્માજીથી 56મી પેઢીએ શ્રી કૃષ્ણ ભગવાન, જેનો મથુરાની કાળકોટડીમાં જન્મ થયો, ગોકુળની અંદર મોટા થયા અને દ્વારકાના રાજા થયા. પછી કૃષ્ણ ભગવાનના દીકરા, જેનું નામ પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નના દીકરા રાજા અનિરુદ્ધ, જેના લગ્ન થયા હતા બાણાસુર રાજાના દીકરીબા ઓખાબા હારે. અને એમનું સાસરું હતું ઇજિપ્ત દેશની અંદર, જેનું જૂનું નામ મિસર દેશ કહેવાય અને હાલનો ઇજિપ્ત દેશ કહેવાય છે. ત્યાં ઓખાબાના પેટેથી વજ્ર નામનો જન્મ થયો. વજ્ર નામે અહીંયા ગાદી ભોગવી 82 પેઢી રાજ કર્યું ઇજિપ્ત દેશની અંદર. અને ત્યાં 82મી પેઢીએ રાજા દેવેન્દ્ર થયા, જેના 4 દીકરા અશ્પત, ગજપત, નરપત ને ભૂપત. 4 ભાઈઓ ઇંગ્લેન્ડમાંના આશરે આવ્યા. ત્યાંથી 4 નોખા પડ્યા. અશ્પતના વંશના મુગલ વંશ થયા. ગજપતના ચુડાસમા સરવૈયા રાયજાદા અને રણા થયા, જેમની જુનાગઢમાં ગાદી. એમના દીનાના નરપતજી, જેને જામની પદવી મળી અને પ્રથમ ગિજનીની અંદર ગાદી. પછી સિંધની અંદર આવી અને એના દીકરાનું નામ હતું સમાજી, જેના નામ ઉપરથી સમયનગર નામનું શહેર વસાવ્યું. અને એની અટક પડી સમા. એનાથી નાના ભૂપત, જેને રાજસ્થાનમાં જઈને મોટો ગઢ બાંધ્યો, જેનું નામ પડ્યું જેસલમેર. અને દરબારોની અટક પડી ભાટી. પછી નરપતજી બાપુજી 13મી પેઢીએ બેલડાના 2 દીકરા જન્મા. અહીંયા આપણે કઈ બેલડા, સિંધી ભાષામાં એને કહે જાડા. તેથી એની અટક જાડેજા થઈ. ત્યાર પછી જાડાજી થયા, એના દીકરા થયા લાખાજી. વિક્રમ સંવત 1202 આવી અને કચ્છની અંદર લાખિયારવીરા નામની ગાદી વસાવી. એમના દીકરા થયા રતા રાયધરજી, જેના 4 દીકરા થયા. કચ્છમાં 4 ભાગ પડ્યા. મોટા દીકરા, જેનું નામ દેદાજી, એને કંચકોટ નામનું ગામ દીધું. બીજા નામના ગજડજી, જેને 12-13 નામનું ગામ દીધું. એનાથી નાના ઓઠાજી, જેને પ્રથમ લાખિયાર વીરા, પછી ભુજની ગાદી મળી. એનાથી નાના હોતીજી, જેને રેહાને બંદરા મળ્યું. આ 4 ભાઈના ગરાસ વેચાણા. એમાંથી જાડેજાને 45 અટક આવી. કાના ને કુબર ને હાપા ને તોતા ને રાવ ને દલ ને જીયા ને રાહેબ ને સાહેબ ને ખેંગા ને કાયાણી ને વિપાણી ને ખીમાણી ડુંગરાણી લાખા